नमस्कार આપની સાથે હું છું બિનલ હવે જોઈએ સમાચાર વિગતવાર તો હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે જે રીતે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને તેમાં એક કલાક વધારે આજે સત્ર ચાલશે 8 વાગે પૂરા થતા સત્રને 9 વાગ્યા સુધી લંબાવવામાં આવ્યું છે વિધાનસભા સત્ર લંબાવવા કોંગ્રેસના એમએલએ દ્વારા માંગ કરવામાં આવી હતી અને આ માંગની સ્વીકાર કરવામાં આવ્યો છે એમએલએ સીજે ચાવડાની જે માંગણી હતી તેને મંજૂર કરાઈ છે વિધાનસભા સત્ર લંબાવવા કોંગ્રેસના એમએલએ દ્વારા કહેવામાં આવ્યું હતું તે માંગ જે છે તે કરાઈ હતી તો વિધાનસભા સત્ર 1 કલાક લંબાવાયું છે વધુ માહિતી સાથે સંવાદદાતા વિરેન જોડાઈ ચૂક્યા છે વિરેન જે રીતે સત્ર જે છે તેમાં આજનો દિવસ 8 વાગ્યા સુધી પત્તો હતો પરંતુ 9 વાગ્યા સુધી હવે સત્ર જે છે તેને લંબાવવામાં આવ્યું संपर्क कपाई चुक्यो तो गांधीनगर में विधानसभा सत्र ने 1 कलाक वधु समय सुधी चलावामां आवशे विपक्ष द्वारा मांग करवामां आवी हती अने आ मांग ने मंजूर करवामां आवी छे जेने जोता हवे 8 वाग्या सुधी चालतुं सत्र नी जे कामगीरी हती ते आजनी 9 वाग्या सुधी चालशे एमएलए सीजे चावड़ा द्वारा आ माटेनी रजूआत कराई हती અને તે રજૂઆતને સ્વીકાર્ય રાખવામાં આવી છે વિરેન ફરી એકવાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિરેન જે રીતે કહી શકાય કે સત્રની આજની ચર્ચા 1 કલાક લંબાવવામાં આવી 8 ની જગ્યાએ 9 વાગ્યા સુધી આજે સત્રની કામગીરી ચાલશે बजेट सत्र ने चर्चा थी रही है साथ ज अन्य जो महत्वना मुद्दाओ है विपक्ष द्वारा उठा है सत्र नो आज 11मो दिवस है बात करिए तो आज बे बैठक नो सत्र सवेरे 10 वगे सत्र शुरू थे 2.5 वगे रिसेस पड़ी थी 2.5 वगे थी एक कलाक एट के 3:30 सुधी रिसेस रही थी रिसेस बाद फरी सत्र शुरू थे जे 8 वगे सुधी चालू राखवानुं हतुं परंतु 8 वगे पूरु थवाना बदले हवे કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ 1 કલાક વધારે કરવાની માંગણી કરી હતી અને તે અધ્યક્ષ દ્વારા મંજૂર રાખવામાં આવી હતી તેને લઈને હવે આજનું જે સત્ર છે તે રાત્રે 9 વાગ્યા સુધી લંબાવવામાં આવ્યું છે સમગ્ર વિગત આપવા બદલ આભાર જે રીતે કહી શકાય કે સત્ર જેને 1 કલાક લંબાવવામાં આવ્યું છે એમએલએ સીજે ચાવડા કે જેમના દ્વારા આ વાત મૂકવામાં આવી હતી અને તેને મંજૂર રાખવામાં આવી છે આજે 1 કલાક વધારે ચર્ચા જે થશે સદનની અંદર વિધાનસભા બજેટ સત્ર ચાલી રહ્યું છે તેમાં પ્રશ્નોત્તરી પણ ચાલી રહી છે જે ગુજરાતની અંદર વિકાસના કાર્યો થયા છે તે લઈને પૂછાતા પ્રશ્નોના જવાબ મળી રહ્યા છે સાથે જ જે કાર્યો બાકી છે તે તરફ વિપક્ષ ધ્યાન દોરી રહ્યું છે સત્તા પક્ષનું આ તમામ બાબતોની ચર્ચા આજે 1 કલાક સત્ર લંબાવાયું